નમસ્કાર, આજે આપણે બાજરા વિશે વાત કરીશું. બાજરો એક પ્રકારનો અનાજ છે. તેનો જૂના જમાનામાં આપણા બુઝુર્ગો અલગ અલગ પ્રકારના અનાજને મિક્સ કરીને તે ખાતા હતા, જેમાં જુવાર, મકાઈ, બાજરી. આ જ કારણ હતું કે તેઓ વર્ષો સુધી ફિટ રહેતા હતા અને તેમને કોઈ જ બીમારી અસર કરતી નહીં. લગભગ 7000 વર્ષથી મનુષ્ય દ્વારા બાજરાનું સેવન કરવામાં આવે છે. બાજરો બે પ્રકારમાં આવે છે, એક દેશી બાજરો અને બીજો પરદેશી, એટલે કે સંકર બાજરો. દેશી બાજરામાં જ ઔષધીય ગુણો ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. બાજરી અન્ય અનાજની સરખામણીમાં સૌથી વધુ પૌષ્ટિક અને શક્તિશાળી અનાજ છે. તે ભારતમાં હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઉગાડવામાં આવે છે. શિયાળામાં એનર્જી લેવલ ઓછું થઈ જાય ત્યારે બાજરો ખૂબ જ કામમાં આવે છે. એવામાં જ્યારે બાજરાના રોટલા ખાવામાં આવે તો તાકાત મળે છે. બાજરીમાં મુખ્ય રીતે સ્ટાર્ચ રહેલો છે, માટે બોડીમાં એનર્જી રહે છે. બાજરી પાચનને સારી બનાવે છે. બાજરીમાં ફાઈબર ભરપૂર માત્રામાં રહેલો છે. કબજિયાત અને ગેસ જેવી પેટની સમસ્યાઓને પણ દૂર રાખે છે. બાજરો ખાવામાં સ્વાદિષ્ટ હોય છે, સ્વાસ્થ્ય માટે પણ એટલો જ ફાયદાકારક છે. ઘઉં ચોખાની તુલનામાં બાજરામાં અનેક ગણી એનર્જી રહેલી છે. બાજરાના રોટલાની સાથે ઘી ખાવામાં આવે તો તેનું ન્યુટ્રિશન અનેક ગણું વધી જાય છે. માટે જો બાજરાને નિયમિત રીતે ખાવામાં આવે તો શરીર મજબૂત બને છે, સાથે અનેક રોગોમાં રક્ષણ પણ મળે છે. ઉનાળામાં બાજરીની લસ્સી બનાવીને પણ પી શકાય છે, જ્યારે શિયાળામાં બાજરીનો રોટલો કે રોટલી બનાવીને ખાઈ શકાય છે. બાજરીના ફાયદા વિશે જાણીને તમે નવાઈ પામશો. બાજરો ખાવાથી થતા એવા ફાયદા વિશે જાણીશું, જેને જાણીને તમે પણ આજે જ બાજરો ખાવાનું શરૂ કરી દેશો. બાજરીની અંદર વિટામિન્સ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, મેંગેનીઝ, ફોસ્ફરસ, ટ્રિપ્ટોફેન, ફાઈબર, વિટામિન બી, પ્રોટીન, આયરન, કોપર, કેલ્શિયમ, મેંગેનીઝ, પોટેશિયમ તેમજ વિટામિન બી સિક્સ, વિટામિન સી, વિટામિન ઇ, વિટામિન કે અને વોલેટ, ફોલિક એસિડ અને એન્ટીઓક્સિડન્ટ જેવા તત્વો ભરપૂર માત્રામાં મળી રહે છે. બાજરીમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર હોય છે, તેથી તે સરળતાથી પચી જાય છે અને પાચનને દુરસ્ત રાખવામાં મદદ કરે છે. કબજિયાત અને ગેસની પરેશાન હોવ તો પેટની સમસ્યાઓને ખતમ કરે છે. બાજરીના રોટલાનું નિયમિત સેવન કરવાથી ડાયાબિટીસનો ખતરો ઘટે છે. બાજરીમાં રહેલા ગુણ ડાયાબિટીસ ટાઈપ 1ના પ્રભાવને રોકે છે. આ સિવાય વજન ઘટાડવામાં પણ બાજરીના રોટલા મદદ કરે છે. તેને ખાવાથી લાંબા સમય સુધી પેટ ભરેલું રહે છે. બાજરીના રોટલા હાર્ટના દર્દીઓને રાહત અને શક્તિ આપે છે. તેમાં રહેલું નિયાસિન નામનું વિટામિન કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે, જેનાથી હાર્ટ સંબંધી બીમારી થવાનો ખતરો ઘટે છે. સાથે જ તેમાં રહેલું પોટેશિયમ અને મેગ્નેશિયમ બીપીને કંટ્રોલ રાખવામાં પણ મદદ કરે છે.
હાડકાને મજબૂત રાખવા માટે બાજરી બેસ્ટ ઓપ્શન છે. તેમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, જેથી બાજરીના રોટલાનું સેવન હાડકાઓને હેલ્ધી રાખે છે. સાથે જ શિયાળામાં રોજ તેને ખાવાથી તે બોડીમાં કેલ્શિયમની કમી થવા દેતું નથી, જેથી ઓસ્ટિયોપિરોસિસ થવાનો ખતરો પણ ઘટે છે. આપણા શરીરની અંદર કેલ્શિયમ એક ખૂબ જ મહત્ત્વનું છે. જો આપણે કેલ્શિયમની ઉણપ થાય તો હાડકા ફ્રેક્ચર થવાની સમસ્યાઓ વધી જાય છે અને આપણા શરીરમાં કોઈ પણ પ્રકારે કેલ્શિયમનું ઉત્પાદન થતું નથી, જેને આપણે ભોજનના માધ્યમથી જ લેવું પડે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે દૂધ એ કેલ્શિયમ મેળવવાનો ઉત્તમ સ્ત્રોત છે, પણ બાજરીની અંદર વધુ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે. તેમજ બાજરાની અંદર મેગ્નેશિયમ પણ ખૂબ જ સારા પ્રમાણમાં છે. ગર્ભવતી સ્ત્રીઓએ કેલ્શિયમની ગોળી ખાવાને બદલે રોજ બાજરાની બે રોટલી ખાવી જોઈએ. બાજરીમાં આયરન પણ એટલું જ અધિક હોય છે કે લોહીની કમીથી થનારા રોગો પણ થતા નથી. બાજરીની અંદર એન્ટી માઇક્રોબિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો તેમજ એન્ટી ઓક્સિડન્ટ અને ફિનોલેક્સ ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, જે આપણી સ્કિન માટે ખૂબ જ જરૂરી છે. આ તમામ તત્વો આપણી સ્કિનમાં કરચલીઓ પડવા દેતા નથી, સ્કિનને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. તેમજ આ પોષક તત્વો આપણા પાચનતંત્રને પણ સારું કરવામાં મદદરૂપ થાય છે, ખરતા વાળ અટકાવે છે, સાથે વાળને મજબૂત બનાવે છે. બાજરીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ સેલેનિયમ આપણા શરીરમાં કેન્સરના કોષોને પેદા કરતા ફ્રી રેડિયેશનને નષ્ટ કરે છે. સાથે જ હૃદયરોગ, કેન્સર જેવા અન્ય રોગોમાં રક્ષણ આપે છે. જે સ્ત્રીઓ ખોરાકમાં બાજરાનો ઉપયોગ કરે છે તેમનામાં સ્તન કેન્સરનું જોખમ ઘટે છે, કારણ કે કેન્સરથી બચવા માટે ફાઈબર યુક્ત ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. અને બાજરામાં ફાઈબર ભરપૂર માત્રામાં રહેલું છે. હાલના સમયમાં કામના બોજના કારણે તણાવ એ એક સામાન્ય બાબત થઈ ગઈ છે, તો તણાવ દૂર કરવા માટે પણ બાજરી ખૂબ જ ફાયદાકારક છે. બાજરી ખાવાથી રાતે ઊંઘ સારી આવે છે, કારણ કે બાજરામાં ટ્રિપ્ટોફેન રહેલું છે, જે સેરોટોનિનનું સ્તર વધારે છે. સેરોટોનિન તણાવ ઘટાડવા માટે ખૂબ જ મદદરૂપ બને છે. બાજરી ખાવાથી વજન પણ નિયંત્રણમાં રહે છે. જો તમે પણ વધતા વજનથી પરેશાન છો અને વજન ઓછું કરવા માગો છો, તો ખોરાકમાં બાજરીને સામેલ કરવી જોઈએ. બાજરામાં ટ્રિપ્ટોફન નામનું એમિનો એસિડ રહેલું છે, જેનાથી લાંબા સમય સુધી પેટ ભરેલું રહે છે, જેના કારણે લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, માટે જ વજન નિયંત્રણમાં રહે છે. કુદરતે એક એક વનસ્પતિને સમજી વિચારીને ઉગાડે છે. અમારી આ ચેનલ આપણી આસપાસની સામાન્ય લાગતી વનસ્પતિના દિવ્ય ગુણોની માહિતી આપના સુધી પહોંચાડવાના ઉદ્દેશથી બનાવેલ છે. અમારો આ ઉદ્દેશ આપને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને અન્ય લોકો સુધી પહોંચાડો અને અમારી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.